હા ને એ નાહી જાય હા મારો લુકડો બુકડો જો મને ફાન નાખે હા ઓને કશું જણાના નરો જીબા બીઓ મારો જોવાનો અહીં ને હા હવે પેલો આવે ને જે તો નરો જીબા બીબા જે નાહી દઈ હા રિહઈ હા આવ ઠીબુ જિંદગી પહેલી વાર ધોઉં અચે પેથા બરાબર પેલો ગંડી આવે ને એક તો એના દિયર મારા હમણાં મારા રિહાઈ નાહી ગયું નામે એક તો રોધી ખરાબ દીધી હા એને ચો રિહાઈ જવાની જરૂર હતી તાણે હું વળી આ ઠીબો કરે જોતા ફાવા જોતો રોડ બાયા અલે રોમબાઈની વહુ તારું બહેરું તો જોઈએ એટલે રિહાઈ નાહી ગયો નહીં ખબર તો આ બતા તેમ કો દારૂ પીધો તો કની એ એટલે હું તો દારૂ પીવું તો એમ નીમ જાય જમણી તાની નીમ ચમની જાય ચમની નહીં ઉઠાય હારી ઉઠાય લે ગલા ઓર કઈ નહીં આ ગલા હા આપણું બધું આવો મેલ દે બે આ ખાટલા મેલ દે હા મારું ધોતું બોતું કાઢી નાખ્યું તને ખબર નહીં પડતી હા થારી વાડી દીધી એ બરી બરી જે થારી પેલી નાહી જઈએ નહીં દેખાતી પણ ચમની જાય મને કહેતો ખરો કાન હું જો આખા દાન હતા ઘેરે તો તમારું હમણું હક હોતું નહીં કોઈ દારો તંબુર હક નહીં ખાલી ખાવાનું મેં મને કરતા દો મરી જાને મરી તારા નોમનો પાર આવે ઓનામાં એ રવા દે પલડી જાય એમને હું કઈ જાય એ નહીં તમારા નોમની દારો ઉગન દોડા દેડો હોરી તો તારો તો દઈ દાન ને તો મરી જાય ભગવાનના ઘેરથી તારી ત્રાસમાં જો હતા જીવતી હોત ને તો એ અત્યારે મને ગળો જ આપી દેત અને એ હંગાત મરી જો તમે તારી લાઈમાં એટલે તું હો ને ગલા મોટો થવું ને બહુ ચરબી ના કરે હવે હવેકમાં બોલ દઉં થોડું હવેકમાં થોડું હવેકમાં બોલીમ કહું હું તને તું જા એ ચમ નાહી જઈએ તારી અત્યાર સુધી જો મેં તને ચોખ્ખા શબ્દ કહું હા અત્યાર સુધી મેં તને ન્યાનો કા સૂત્ર તારી ઉંમર થઈ મરવાનો ઉંમર થઈ તારી અમે તો સુધર આ તારો પા નહીં દેખાજો આ ફાડી નોના હજુ તો આ નહીં દેખાતો આ તું ફાડી નાહી જાય તને મારે તો તે જબરો જુરે હા જોર નરો બૈરોનો માર ખાઈ તું તે બૈરો માર કોઈ ખાતું હે કાલ હા મારું નામ ભીખો હા આ બધું ભાતો ને આ બધું તોડી નાખ્યું બૈરોનો માર ખાઈ નરું એ બધું જાતે હારું માર ખાધું તારા લસણે ખાધ્યો પણ આ જઈ ચમ નહીં શું થયું તું મને કહે ઓમાં ચીવ તું ખબર હે મોટા ભાઈ ખબર હાચું કહેજો ના ના હાચું કહી દઉં બધું હાચું કહી દઉં જો ખોટું બોલ્યો ને તો ખોટું નહીં બોલ પાવરે મારે તને હું આજ હું તો આખા દાડાનો હેરાન થયો હા તે હાચું કહી દઉં તાન પેલા એક તો 2 કલાક લેટ પોણી આલ્યું મનાથી એટલે એ છે પેલા બાજુ વાળા આપણે અને જો આજ બધું જો રીત તારા પર નહીં કરશે એના કરતા તું ને સાચું કહેજે આ થાચેલો હું કંટાળ્યો હું હા તે બધું હાચું કહી દઉં તાન હા બચ કે હો બ્રો હા કે કોઈ ચંદુ નહીં હા એ ખેતરમાં જઈ હતી વાલોરો લેવા તારા અડધી રાતે વાલોરો લેવા જીતી હોફર તો ખરો ગલા તું એ હા કે વાલો લેવા જઈ હતી હા અને એને દીમાં તું હા કે આ તો ભીખાન હારું હારું ખવડાવું હા અને તમને ખબર તો હ કે ભીખા વાલો નહીં ભાવતી હા તે મેં એમ કીધું કે શું બનાવ્યું કે વાલોર હું કહું મારે તો ગિરનાર સીસરી જુઓ એમાં તો વાલોર બનાવી હતી બાકી હતી બનાવી દીધી હતી તો પણ તું એ તાપ તારે ચો પેલી આવો પણ તમને ખબર તો મને વાલોર ભાવ હે તને વાલો નહીં ભાવતી પણ તારે કેવું તું ને કે મને વાલો નહીં ભાવતી એટલે પણ હું તો ક્યારે હતો હા અરે તો તને ખબર તો હોય પણ તું ચમ આવડું કુટું પણ હું ક્યારે હતો તો જતો ગામમાં રખડેલો પણ ઘેર ચોટ ને પણ શેતરમાં દોડો તપતો નહીં કે નહીં ક્યાં દોડો તપતો તારો અને પછી નરા ઉસીના ઝઘડા વાળું એ બચારી ગરીબ ગાય જેવી બળી ગયેલી તારી હું કંબુરો ગરીબ ગાય જેવી હે મેં એમ કીધું કે હું બનાવ્યું કે વાલોનું શેક બનાવ્યું કે તમારા માટે સ્પેશિયલ એને ખબર હ કે અમને વાલોનું શેક નહીં ભાવતું અને વાલો તો વહેલા હતી ચંદુ ખેતરમાં અહીં ચંદુડો હા ચંદુ બાકા ચીકી બોલાઈ દીધી એ હા જે ખંચ્યો હતો બાકા ચીકી હા અમે એ પાહુ કીધું કે મને ગિરનાર ખીચડી ભાવ હતા એને હું કીધું ખબર દોઢું બોલી શું કીધું કે ગિરનાર નહીં જા ભીખા તે જતું રે પાડા તારા નોમની
ઊંધિયું. તું એ હે ને ગલિયા પણ તું ગિરનાર તો તું જતો રહેતું કહું ચમ એમ તું નાહી જા હું લેવા દઉં ગિરનાર હા હું કંટાળે તો હું જાય પછી બધું જવા દે પણ આ બધું જૂથ હોય હરગ્યું તું કઈ વિચાર કર મને હું ખબર ચોઈને હરગી હોય ચોય હરગ્યું આવી વાલો ચોય આવી એ તનનું શેતર માં લેવા જઈ હતી તું તો એમ તો કહું તું મગજમાં એ તો ઉતાર ચંદુના ઘેરથી આવી ને ત્યાંથી એક આ કજ્જો ઘરમાં પહેરો એ વાત સાચી ગલા શું કર્યું કે હું ખોટું નહીં બોલતો મને હા આ માતાજીની સોગન આ ચંદુ આપણા ઘર પહેરાવા માંગે બોલ ત્યાં શું લીધું આમ કરી એટલે ધરતીમાં હાતો એ ધરતીમાં તો નેતર હ નારી પૂરીઓની જાળીઓ ચાલી હતી હારું તારી સોગન હોય તારી સોગન ભાઈ હાચી ખાજે એટલે ગોડા હું ખોટી સોગન તારી ના ખાઉં માર ભાઈ મને તને બોલું ગમે તે કર પણ હું ખોટી સોગન ના ખાઉં તારી પણ તારું મોઢું છે મોમ કરું તું બત્રી ભાતનું ગલાઈને એવું કર્યું ખબર મને માર્યો એ જે મારે ખબર છે નાહી જાય જુડી ગલાની પાછી આવે મહિના વગર નહીં રહી શકું ગલા જો મને આવું ખાય એટલે મને જીવ બને સોનો રેડ મો અભર બધું જોવા દે હા પણ આ બધું કજ્જો જોઈ બેહ્યો તું સોનો રે આમાં તું કીધું હું નહીં બેહ્યો તો હું કહું સોનો રે એટલે લૂકી નાખું બધું લાય સોનો રે હો. આ શેડા કોણ લીખશે તાર સીધા લોકનાની તું કાઢી મેલી દીએ હાલ બંધ થાય એટલે બંધ થાય જ. આવા લૂસું ના શેડા લૂકી લેવા હતા આટલા કરું એટલે તું એ ગુડા ગલાનું નામ બગાડું મારું હો ભીખા એમ જા દે એટલે હું કહું તને આ ચંદુરાનું વર્ક કરવું પડશે જાણ હોય ને ત્યાં ચંદુરા બધી હે ને વૈભોગો કરવા આપણા ઘરની હે ને આ એના નજરે જોઈ જતું નહીં જવું ચાંદુ ઘેર ના ચંદુ ઘેર તો જવું તું હા પણ આપણે જે વખત પેલા છોકરાને જે ચંદુએ એ કર્યું બધું એક આપણે ત્યાં જ આપણે સીધા ચંદુ ઘેર જતા રાતે બાકા ચીકી બોલાવી હતી ચંદુ જબરો ખોડી હું એ તો ખબર પણ હું કહું આપણે એવી ભૂલ આ વખત કરવી નહીં પણ એ નહીં એ જઈતું તો ચંદુ ના વાળો ના વાલો લેવા અરે વાલો ચંદુ નહીં લાયા પણ વાલો એકલી બની હતી વાલો એકલી જતી ને વાલો ના બાજુ રોટલો એ કે તો બાજરી રોટલો વાલો તું સમજતું નહીં વાલો એકલી નહીં આવી હોય કણ તું છે સમજતું નહીં તો કોઈ ડખા લાગે એટલે વાલોર તો આવીને હંગાત એની ચરોમણી આવી છે હંગાત ચંદ શું ચરોમડી ભાઈ કર નહીં કર કશું તો તમે મને ઓલી માર કરો વાલો લઈને જેવી એ આવી ને હા એ વાલો લેવા જઈ હા ચંદુ વાડામ જઈ હા એટલે ચંદુ અમે આપણા બધા આજે બરહ હા એટલે આ બધું શીખવાડ્યું ચંદુએ કીધું હશે કે ક્યાં જઈને આવું કરજે એટલે તું બી આને હું વાપરું કે વાપરું તું ચંદુ ની નહીં જાઉં આ ડબલું લઈને જાઉં તારી કન તાહું લઈને જઈ વાપર હા જો વાલો લઈને એરી આવી ને હા એટલે ચંદુએ શીખવાડ્યું હા કે તું આવું કરજે હા એટલે કે એનો હું વિચારતો હોય ચંદુ ખબર હે હા કે હમણાં ઘરમાં આ એક જ તારી એકલું બહેરું હોય ને જા તું જીયા જા હું નહીં આવતો જા હા લે જા તું જીયા જા એટલે ના કરો ઉભો થા ને ઊભી થાક આ બે ખબર તાક ચંદુ ઘેર નહીં જવાનું તું નહીં જા તો ચોકન જઈ મને જો રડી ઉધરા ચડી જોતા તારી લાયો માં ઓહો બાપુ રે મટી જાય તારી અરે નહીં તારી ઠાઠડી ઉધરો મટી જાય ને મટી જાય મટી જઈ મટી જાય ને આ તો ભીખાનો ધીબો ખાવ બીજા ના ના આ મેરા નારું ગંધ માર હ નહીં મેં ખાતું જો એ અલે ના બાપા નહીં મેં ખાતું લે ના ભાઈ આખુરા મોજા પહેર્યા જો એ બરે મોજા ગંધાય નાળા પેર તું ભાઈ બૂટ પહેર ને આવી બધી વાત ત્યાં આપે તો દહ્યું આપણા ઘરની આબરૂનો સવાલ હ ચંદુ ની જવું આપણા ઘરની ચંદુ ની જવું હા એટલે ઓમ જાય તો કોકી કે આ ચાસરું જવાની હર્યો એટલે એવું આપણું બોલાવાનું ઉલકન જઈને બાકાજી તો બાકા ચીકી જેવું આમ રૂકનો આમ કઈ મારજો બાહુ થઈ જા બોડી ચીલી નહીં ફૂલ તો ગોટલો
ગોટલો ને બોલતો ચૂડી જતી રહી હા જો ગોટલો રોટલા ની જરૂર એ હે બોલો. પકડ દઉં આપણે ચંદુ ઘેર નહીં તાન આપણે ચંદુ ઘેર જતા ને હમ તને કયા વ્યક્તિએ આપણને કીધું કે તમારે સીધું મારા ઘેર આવવાની જરૂર હતી કોણજી એટલે એના એ નહીં જવાનું પણ તાન કે તારો મોરવાઈ થાય તો તારનો મરી ગયો મ તારે ના કિચાઈ કરવાનું હોય ભાઈ મારો ચૂલો હારો તો ખબર હા જ્યાં લઈ જાય ને તો લઈ આવા ગળા જ્યાં લઈ જાય પછી શેડા લુખવા નહીં કર શેડા લુખવાના તારી કર તું મારો મોટો ભાઈ નહીં અલ્યા એટલે મોટો ભાઈ પણ શેડા ના લુખવાના હોય તારો એ આ બધું ફાડી નાખ્યું એ તો તારા બૈરાએ ફાડ્યું મને ઉલ્યા કહી પોનીમાં એ કોમ કર હા લેર માર હંગાત ચોકન એક આપણા જો એક હથિયાર હ બીજું ચો એના હંગાત લઈને આપણે ચંદુ જોડે જવું હોય લે હેડો દાન અરે પણ તું આ ડબલું લઈને મને એમાં નરા કંટાળો આવે લે આ બીજું ચીયું અત્યારે હા આપણા જોડે આ ડબલું લઈને હવાનું બેઠો કઈ જાય ચંદુ ને આખરે ખબર આવું ડબલું ને હોયથી ઓમ તંદુ કંધવેરો હલ્યા એ તો જાય હવારમાં એ કંધવેરો તંદુ તો ડબલું લેતો નહીં હારું પણ તું એ તાન આ ઉભો થાય ડબલું લે ડબલું લેવાનું હોય નહીં લેવું ડબલ્યુ હા લે પણ જવાનું ચો હે તું મને કે જવાનું ચો હ આપણા ગામના કે ગમના આપણા યા તે ગમના ગોરીલા મચકો કારેલી ગીત નહીં ગાવાનું પણ એક કન તાન તમે ના કીધે ચિયા ગમના એટલે આપણા ગામના આપણા ગમના ચિયા ગમના હા તો આપણા તે ગામના હું નહીં ગાતો ગા એ તો આપણા તે ગામના સરપંચ રાજ અચકો વચકો કારેલી સરપંચ કે જાવું સરપંચ કે હું લેવા સરપંચ ના ઘેર જઈએ પેલે કે સરપંચે આપણે કીધું તું કે તમારે એવું હોય તો ચંદુ જોડે તો જ આ જણાવતું તું મારા જોડે આવું તું હા તે સરપંચ ઘેર જાવી ને સરપંચ ના અંગાત લઈને પછી ચંદુ ના ઘેર એવું બાકા ચીકી ચઈ સરપંચ ઘેર બાકા જીકી બોલાવી તારી ભલી થાય તાન સરપંચ ના ઘેર બાકા ચીકી સરપંચ આમાં કશું હોય સરપંચ ને લેવા દેવા ઈ વાત હતી પણ હું કહું સરપંચ ને જઈને કહીએ કે ચંદુ ઘેર વાલો લેવા દીધી ને ચંદુડા શીખવાડ્યું ને ત્યાં કહેવાનું કે મારી ડોશી જઈને જતી રહી એટલે આપણે આમ એવું કે આંદોલન કરવાનું એમ ને તાન હા ઊંચું ચડાય ને તે બૈરા જેવું અંકડું ફાડી નાખ્યું પેલી ફાડી નાખી પણ તારા હું નતું કરવાનું બધું લે આવું કરું ગોડા ફાડી નાખી ને સરપંચ ના ઘેર જઈએ જિંદાબાદ સાચી તબક થાય જિંદાબાદ જિંદાબાદ લે સરપંચ કે જિંદાબાદ એ લો મને નહીં ખબર હે ને બૈરા માટે હે બૈરા માટે લડવા લડવા હા વાત મારું સાચી બૈરું પાછું લાવો તારું બૈરું આવશે તો હા. હું એ રોટલું ભારે હા નકર કશું દેખાય નહીં ભારું હેડ રેન ન ગો બૈરું જિંદાબાદ રોટલો ખાવાનો ઈખાનું બૈરું પાછું આવે ખાવાનું તો જાય તાર મુની બે ચિંતા કરું તું નહીં લાવવાનું હું બેઠો તું એને ખાલી સરપંચ ના ઘેરે એટલે ગલા યા આ કોક મળી જો તું રે આજ ને તું સરપંચ ના ઘેર આ સરપંચ આજુ તો હેડે બે ભાઈ તમારા ઘેર તમે ઘેર જા કે ગામે મારા ઘેર હું હતા તમારા ઘેર હોય એમ અમે ખાધા વગર રોટલા વના થઈ રહ્યા એવું હું થયું તે રોટલાવાના છે પણ પણ તમે તે નતા કહેતા ગમે તો મારે ઘેર આવવાનું કોઈ તકલીફ હોત કે આ મદદ કરે તમારી બૈરું ના હે યુરી હે તો નવું બૈરું લઈ આલું હતા તમે સરપંચ તમને મારું કહેવાનું એક તો ભાઈ નવું બહેરું લાવવાનું નહીં કહેતા અમારી વેદના તો સમજો અમે રોટલા વના થયા અમે મારું તો જીવ મરી ગયું પણ હવે વાનું હતું ને, રોય નહીં લે તું સરપંચ વેર ના આવી ગયું તે લેડો હંગાત આવ લઈ આવીએ હેડો તું વાનું દુઃખ મારે નહીં જોઈ જતું પણ થયું હું એ તો કે એમની એમ તો નહીં જઈ હોય ને ચંદુ નીકળ વાલો લેવા જતી એરીએ તે વાલો ના આલી માં નાખી જઈ વાલો લાલિક ના વાલો નું તો એને શેક બનાવી દઉં અમે એને કીધું કે મારે એનું શેક નહીં ખાવ તું ગિરનાર શીશરી બનાય એમાં મને એવું કીધું ખબર હે કે તું ગિરનાર નાહી જા હવે મારા જો તો ખરા આ બધું ફાડી નાખ્યું મારું મારો હોય ને ઝાપડું એ તો બે ઝાપટ મેં આલી તીમ તો પણ તને તો મારો ના મળે બધું તું નાખ્યું
પણ એ બધું જાજો આ બધું તમનું તું એ વાત કર ને તો બીજી કૂટ કર્યાનો વાલોર કના વાડાની ચંદુના વાડાની અને તું ક્યાં બધું હું જ કહું તો કેવું પડી ને વાલોર આલીને ગુનો કર્યો હો જ્યાં વાલોર એકલી નહીં આલી ચંદુએ નહીં આલી આ સોના મોને લેવા જઈ છે અલ્યા સોના મને નહીં લેવા જી મને પૂછ ને તો આ બધું ના થાય સોના મને લાવી હોત તો હા સરપંચ આ ચંદુનો હોણો બધો હોય કહું તે દા ખંચી રહ્યો ને એ ઝાપ્યો નહીં હજુ અમારું ઘર ભેળાવા માંગે સરપંચ ચંદુડો ને અમારું ઘર ભેળાવા માંગે લાગે હે ને ભૂલી ગયો હું પણ એક કામ કરો હા મુઈ ની જ જવું લે હેડો લેવા તો ઈ જી આવો લે હેડો પ્રેમથી પતાઈ દે ને આવા ઝઘડા ના પ્રેમથી કરે નહીં પણ પતે નહીં સરપંચ મને હે ને પ્રેમથી વાલોનું શેક ભાવતું નહીં હું એને કહું તું ગિરનાર ખીચડી બનાય એમાં મને કે તું ગિરનાર નાહી જા એમાં તો મને ચૂર્યો મેં બે ટોચી મને કે લે તારો ઠીબો કે તું ધોજે તારી રીતે આ પ્રેમથી નહીં પતે પણ હા પ્રેમથી તો નહીં પતે સરપંચ સરપંચ એમથી ચંદુ ઠોકશું અમે પેલા તો આજે ફરીથી બાર નહીં આવું તમારા રે ફરીથી બાકા ચીકી .2 લે પણ હોભર તો કહે સરપંચ ના પાડે આ બાનું હંગાત સરપંચ આવશે ના પાડે કે બાકા જીકી બોલત માં નહીં આપું કોઈ નહીં અમે બે મુઠ્ઠો ભરી માટી ખાઈ જઈએ લે રાખે તું લે, લે. ખાઈ જા મુઠ્ઠો ભરી માટી લે એટલે ના આવું ના બાપા સરપંચ તો ખાઈ હંગાત જઈએ પછી બીજું થાય તાન સરપંચ હંગાત પણ વાપરજો ભાઈ મારું કહેવાનું તું લે આવું ગોડા જેવું ના કરે લે હેડો તમારા હંગાત આવું હું હવે લે હડો અને ચંદુ રે ને બાકા ચીકી એટલે સરપંચ હંગાત હું તંબુરો બાકા જીકી સોય તાન